हाय फ्रेंड्स, गुड मॉर्निंग। એટલે કે ભાગીદારના મૂડી ખાતા વિશે ચર્ચા કરી હતી। એમાં બે પદ્ધતિ, એક અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ અને સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ વિશે ચર્ચા કરી હતી। હવે આજે આપણે એમસીક્યુ અને એક બે વાક્યના સવાલ જવાબ સોલ્વ કરાવીશું અને આ ચેપ્ટર અહીંયા આપણે પૂર્ણ કરીશું। હવે તમને જે લાસ્ટ લેક્ચરમાં જે ખાતા ચલાવ્યા છે, નફા નુકસાન ફાળવણી ખાતું, મૂડી ખાતા અને ચાલુ ખાતા, એ તમારે મોઢે કરવાના છે। એનો ઉપયોગ આપણે ક્યારે કરીશું તો ચેપ્ટર નંબર 2 જ્યારે આપણે ચાલુ કરીશું એની પહેલાં ચેપ્ટર 1ના જે બેઝિક દાખલા છે ચેપ્ટર 2 માટે એ આપણે પહેલાં પૂર્ણ કરી અને પછી ચેપ્ટર 2 ચાલુ કરીશું। એનું સૌથી મોટું કારણ એ છે મિત્રો કે હાલ એ જે સમ છે ચેપ્ટર 2 ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, એ પ્રમાણમાં ખૂબ મોટા દાખલા છે। વાર્ષિક હિસાબ તમે ભણ્યા છો એટલે આપણો પ્રાયોરિટી એવી છે કે જ્યારે સ્કૂલ ચાલુ થાય રેગ્યુલર ત્યારે આપણે ક્લાસમાં જ કરાવીએ, તો એના પછી ચેપ્ટર ચાલુ કરીશું, ચેપ્ટર નંબર 3। તો હાલ આપણે એમસીક્યુ કમ્પ્લીટ કરીને એક બે વખત સવાલ જવાબ કમ્પ્લીટ કરીને ચેપ્ટર આપણે પૂર્ણ કરીશું। તો સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ છીએ પહેલો એમસીક્યુ। ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું છે? ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું થાય? તો એ આવક થાય। કેમ આવક થાય? કારણ કે ભાગીદારે જો પેઢીને મૂડી આપી હોય તો પેઢીએ એને વ્યાજ ચૂકવવું પડે, તો ભાગીદાર માટે એ આવક જ કહેવાય। બીજો એમસીક્યુ, કઈ પદ્ધતિમાં મૂડીની રકમ બદલાતી હોવાથી મૂડી પરનું વ્યાજ દર વર્ષે બદલાતું રહે છે? એવી કઈ પદ્ધતિ છે જ્યાં મૂડી બદલાતી રહે છે? તો અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં મૂડી એટલે કે શરૂની મૂડી અને આખરની મૂડી ક્યારે સરખી હોતી નથી, એ અલગ અલગ આવે છે, નવું મેં તમને આગળ સમજાવેલું છે। ત્રીજો એમસીક્યુ, હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે લઈ જવામાં આવે છે? તો હંગામી મૂડી ખાતામાં, હંગામી એટલે કઈ થઈ? અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ। તો અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં ભાગીદારોનો જે ભાગનો નફો છે એ આપણે કયા ખાતે લઈ જઈએ છીએ, એટલે કઈ બાજુ લખીએ છીએ? તો મેં તમને શીખવાડ્યું તે વખતે કે મૂડી ખાતાની જમા બાજુ, તો બી ઓપ્શન આવે, મૂડી ખાતે જમા બાજુ લખવામાં આવે છે। એના પછી વાત કરીએ છીએ ચોથો એમસીક્યુ, જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ઉપાડ ખાતું બંધ કરી, સ્થિર એટલે કાયમી, તો ઉપાડ ખાતું બંધ કરી વર્ષના અંતે કયા ખાતે લઈ જવામાં આવે છે? તો સ્થિર મૂડી ખાતામાં આપણે એક ખાતું બનાવીએ છીએ ચાલુ ખાતું, અને મોસ્ટ ઓફ બધી એન્ટ્રી આપણે કયા ખાતે લખીએ છીએ? ચાલુ ખાતે લખીએ છીએ, એટલે ધ્યાન રાખજો થોડું। પાંચમો એમસીક્યુ, ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ એ પેઢી માટે શું ગણાય? તો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ એ પેઢી માટે શું ગણાય? તો એ આવક ગણાય, અને જમા બાકીનું વ્યાજ હોય તો એ ખર્ચ ગણાય। એના પછી છઠ્ઠો એમસીક્યુ છે, ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે શું ગણાય? તો ભાગીદાર માટે તો એ ખર્ચ જ કહેવાય, કારણ કે ભાગીદારે તો વ્યાજ ચૂકવવું પડે કારણ કે એને ઉપાડ કરેલો છે। સાતમો એમસીક્યુ, નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે શું? નફા નુકસાન ફાળવણી ખાતું મેં તમને સમજાવ્યું છે, એની ઉધાર બાકી એટલે કે ઉધાર બાજુનો સરવાળો જ્યારે વધારે આવે છે તો ડિફરન્સ ક્યાં પડે છે? સામે બાજુ, અને સામે બાજુ ડિફરન્સ પડે છે અને કેવા વેચાણી પાત્ર ખોટ, ઓપ્શન આવશે ડી। ન આવી હોય તો કેટલા ટકા વ્યાજ આપવું? તો કંઈ પણ આપી શકાય નહીં, યાદ રાખજો, જોગવાઈ કરેલી, તમને ક્લિયર કીધું હોય કે ભાગીદારી કરારનામામાં મૂડી પર વ્યાજની જોગવાઈ કરવામાં ન આવી હોય, તમને આવો કોઈ હવાલો આપ્યો હોય અથવા ક્યાંય નોંધ આપી હોય તો મૂડી પર કોઈ પણ જાતનું વ્યાજ ગણાય નહીં, આ ખાસ ધ્યાન રાખજો। નવમો એમસીક્યુ, જો ભાગીદારી કરારપત્રમાં સ્પષ્ટતા ન હોય તો પેઢીએ ભાગીદારને ધીરેલી લોન ઉપર, પેઢીએ ભાગીદારને ધીરેલી લોન પર કેટલા ટકા વ્યાજ ગણાય? તો યાદ રાખજો 6% વ્યાજ ગણાય, કેટલા ટકા વ્યાજ ગણાય? 6%। ભાગીદારી કરારનામાં સ્પષ્ટતા ન હોય અને પેઢીએ ભાગીદારને ધીરેલી લોન ઉપર, ભાગીદારી પેઢીને ધીરેલી લોન ઉપર
કેટલા ટકા વ્યાજ ગણાય, તો આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે અહીંયા એક શબ્દ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો છે મિત્રો, તમને અહીંયા જે શબ્દનો ઉપયોગ કર્યો છે ખાસ સમજજો. આપણે એક નોંધ એવી જોઈતી જ્યારે મેં તમને થિયરી ચલાવી ત્યારે એવું કીધું હતું કે જ્યારે ભાગીદાર પેઢીને લોન આપે, ભાગીદાર પેઢીને લોન આપે ત્યારે 6% લેખે વ્યાજ ગણાય. પણ અહીંયા પરિસ્થિતિ શું છે, પેઢીએ ભાગીદારને જો લોન આપી હોય અને કોઈ પણ જાતની સ્પષ્ટતા ન કરી હોય તો વ્યાજ ગણાય નહીં. આ ધ્યાન રાખજો ખાસ. 10મો એમસીક્યુ છે, એ બી અને સીની મૂડીનું પ્રમાણ 3:2:1 હોય. પહેલાં તો દરેક સ્ટુડન્ટ અહીંયા ભૂલ કરે છે કે આ જે પ્રમાણ વાંચે છે ને એટલે ડાયરેક્ટ આ 66,000 3:2:1 વહેંચી દે છે, પણ એ ખોટું એટલા માટે છે કારણ કે આ જે પ્રમાણ તમને આપ્યું છે એ મૂડીનું પ્રમાણ આપ્યું છે. કયું પ્રમાણ આપ્યું છે? મૂડીનું પ્રમાણ. અને મૂડીના પ્રમાણમાં ક્યારેય નફો વહેંચાય નહીં. તો કયા પ્રમાણમાં વહેંચાય? તો આ 66,000 તમારે 1:1:1 વહેંચવા પડે કારણ કે દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી, માટે સરખા પ્રમાણમાં વહેંચવા પડે. માટે અહીંયા તમારો આન્સર આવે છે 22,000. 66,000 × 1/3, 66,000 × 1/3 ને 66,000 × 1/3, તો 22,000 આન્સર તમારો અહીંયા આવે છે. તો મિત્રો તમારા એમસીક્યુ અહીંયા આપણે પૂર્ણ કરીએ. હવે સવાલ જવાબ જોઈ લઈએ. ભાગીદાર એટલે શું? તો એની આપણે દાખલા 56ની શરૂઆતમાં જ ચર્ચા કરી હતી. જે વ્યક્તિઓ ભાગીદારીમાં જોડાય તેઓ વ્યક્તિગત રીતે ભાગીદાર કહેવાય. જે ભાગીદારમાં જોડાય તેઓ વ્યક્તિગત રીતે ભાગીદાર કહેવાય છે. બીજો ક્વેશ્ચન છે, ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા, એટલે કે ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 50 સભ્યોની બનેલી હોય છે. ભાગીદારી કરારનામું એ પેઢીનું શું ગણાય? તો પેઢીનું વહીવટી બંધારણ કહેવાય, કારણ કે પેઢી એના ઉપર જ ડિપેન્ડ છે, કરારનામા ઉપર. એના પછીનો પોઈન્ટ છે, ભાગીદારી કરારનામું તૈયાર કરવાનો હેતુ શું હોય છે? તો કરારનામું કેમ તૈયાર કરવામાં આવે છે? તો કરારનામું તૈયાર કરવાનો મેઇન પર્પઝ એ હોય છે કે જ્યારે કોઈપણ ભાગીદારો વચ્ચે મતભેદો, પ્રશ્નોનો નિરાકરણ, એટલે કે જ્યારે ઝઘડો થાય, મતભેદ ઊભા થાય, ત્યારે એનું નિરાકરણ એટલે કે એનું સોલ્યુશન એ કરારનામાના આધારે આવી શકે, તો એનો મુખ્ય હેતુ કહેવાય. અહીંયા લખ્યું છે, ભાગીદારો વચ્ચે ઊભા થતા મતભેદો કે પ્રશ્નોના નિરાકરણ માટે કરારનામું મહત્વનું છે. કરારનામામાં કરેલ જોગવાઈ અનુસાર ભાગીદારોના પ્રશ્નોનો ઉકેલ લાવી શકાય છે. એના પછી 5મો ક્વેશ્ચન છે, ભાગીદારી વચ્ચે લેખિત કરાર ન હોય તો વહીવટી પ્રશ્નોનો નિકાલ કઈ રીતે આવે છે? એટલે કે કોઈપણ જાતનો લેખિત કરાર ન કર્યો હોય તો જ્યારે પ્રશ્ન ઊભો થાય તો એ હંમેશા કાયદા પ્રમાણે સોલ્વ થતું હોય છે. ભાગીદારો વચ્ચે લેખિત કરાર ન હોય તો વહીવટી પ્રશ્નોનો નિકાલ 1932ના ભારતીય ભાગીદારી કાયદાઓને જોગવાઈ મુજબ થતો હોય છે. 6ઠો ક્વેશ્ચન છે, ભાગીદારી પેઢીમાં ભાગીદારોના મૂડી ખાતા રાખવાની 2 પદ્ધતિઓ આપણે જે શીખ્યા, એક સ્થિર મૂડી એટલે કાયમી અને અસ્થિર એટલે હંગામી મૂડી ખાતાની પદ્ધતિ છે. એના પછીનો ક્વેશ્ચન, સ્થિર મૂડી પ્રથામાં ભાગીદારનો નફો કયા ખાતે જમા કરવામાં આવે છે? હવે સ્થિર બનાવ્યા હોય એટલે હંમેશા ચાલુ ખાતું જ બન્યું હોય. કયું ખાતું બન્યું હોય? ચાલુ ખાતું. તો ત્યાં ચાલુ ખાતે જમા કરવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં અમલમાં હોય ત્યારે ભાગીદાર વધારાની મૂડી કાયમી ધોરણે લાવે તો કયા ખાતે જમા થાય છે? તો સ્થિર મૂડી ખાતામાં તમે મૂડી ખાતા બનાવો છો અલગ, સ્થિર મૂડીની પદ્ધતિ હોય આપણે 2 ખાતા બનાવીએ છીએ, એક ચાલુ ખાતું અને બીજું મૂડી ખાતું. હવે ત્યાં મૂડીમાં જો વધારો કંઈક લાવ્યા છે, અહીં લખ્યું છે વધારાની મૂડી કાયમી ધોરણે લાવે તો ક્યાં જમા થાય છે? તો એ મૂડી ખાતાની જમા બાજુ જમા થતી હોય છે, એટલે કે સ્થિર મૂડી ખાતાની જમા બાજુ જમા થાય છે. એના પછી 9મો ક્વેશ્ચન છે મિત્રો, જો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો પાકા સર્વેમાં કઈ બાજુ દર્શાવવામાં આવે છે? હવે ઉધાર બાકી હોય એટલે એ મિલકત લેણા બાજુ દર્શાવાય અને જમા બાકી હોય તો એ મૂડી દેવા બાજુ દર્શાવતા હોય છે. એ જ્યારે દાખલા ચાલશે ત્યારે તમને વધારે આઈડિયા આવી જશે. વર્ષના અંતે ભાગીદારનું ઉપાડ ખાતું બંધ કરી મૂડી ખાતે લઈ જવા માટેની આમનોંધ લખવાની છે, તો બંધ કરીને ક્યાં લઈ જઈએ છે? તો ભાગીદારોના મૂડી ઓબ્લિક ચાલુ ખાતાની ઉધાર બાજુ આપણે લખીએ છીએ, શું લખીએ છીએ? ઉપાડ.
મેં તમને જે ખાતું સમજાવ્યું એમાં જોજો તમે કે ઉપાડ મેં ક્યાં બતાવ્યો છે, ચાલુ ખાતાની ઉધાર બાજુ કે મૂડી ખાતાની ઉધાર બાજુ જ તમને ઉપાડ બતાવ્યો છે. એના પછીનો ક્વેશ્ચન છે, નફા નુકસાન ફાળવણી ખાતું એ કયા ખાતાનો જ એક ભાગ છે? તો નફા નુકસાન ફાળવણી ખાતું એ નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે. એટલે કે ફાળવણી ખાતું અને નફા નુકસાન ખાતું બંને સેમ જ છે. ફાળવણી ખાતામાં ફક્ત ભાગીદારોની એન્ટ્રી આપવા માટે ધોરણ 12માં બનાવ્યું છે. ધોરણ 11માં આપણે કંઈ બનાવતા નહોતા, એટલે ફાળવણીની બધી જ એન્ટ્રી આપણે નફા નુકસાનના ખાતામાં આપતા હતા. તો મિત્રો, અહીંયા તમારું ચેપ્ટર એક્ઝામ લક્ષી સંપૂર્ણ પૂર્ણ થાય છે. હવે જે કંઈ પણ બાકી રહ્યા છે દાખલા, મોટા દાખલા, એ હાલ એટલા માટે નથી ચલાવતા કારણ કે હાલ ચલાવીશું તો ચેપ્ટર 2 સ્ટાર્ટ કરવું પડશે અને ચેપ્ટર 2 એ બને ત્યાં સુધી આપણે ઓનલાઈન ચલાવવું નથી, આપણે ઓફલાઈન જ ચલાવવું છે. માટે જ્યારે ચેપ્ટર 2 સ્ટાર્ટ કરીશું ત્યારે આના જે દાખલા બાકી રહ્યા છે એ કમ્પ્લીટ કરીને પછી આપણે ચેપ્ટર 2ની શરૂઆત કરીશું. હવે પછીના લેક્ચરમાં ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન આપણે સ્ટાર્ટ કરીશું. અહીંયા તમારું લેક્ચર મિત્રો અને ચેપ્ટર બંને તમારે અહીંયા પૂર્ણ કરીએ છીએ.